મન થઈ ગયું ને ગરમા ગરમ ભજીયા ખાવાનું. વરસતા વરસાદમાં આવા જ ગરમા ગરમ ભજીયા મળી જાય તો કેવી મજા આવે. રાજકોટમાં ભાદરવો ભરપૂર જામ્યો છે અને આ ભર ચોમાસામાં જગળના ભજીયા, સોની બજારમાં આવેલ પ્રખ્યાત જગળના ભજીયા ખાવા લોકોની લાંબી લાઈનો લાગે છે. ડુંગળીના ભજીયા, મરચાંના ભજીયા, બટેટાવાળા કે પછી ફૂલવડા, મિક્સ ભજીયા કે પતરીના ભજીયા, વર્ષોથી આ એક જ સરખો સ્વાદ અહીં લોકોને પીરસે છે અને એટલા માટે જ દૂર દૂરથી લોકો ફક્ત ને ફક્ત સોની બજારમાં ભજીયા ખાવા જ આવે છે. ખાસ કરીને સોની બજારમાં સોની કારીગરો કામ કરતા હોય છે અને આ સોની કારીગરો જગળના ભજીયાને પ્રાથમિકતા આપે છે, એટલા માટે કે આ ભજીયાનો સ્વાદ વર્ષોથી આ એક જ સરખો છે અને ગણતરીની કલાકોમાં જ હજારો કિલો ભજીયા અહીં વેચાઈ જાય છે. ભજીયાના સ્વાદની સાથે અહીં ભજીયા બનાવવાની માસ્ટરી પણ એવી જ છે. ગરમા ગરમ ઉકળતા તેલમાં ફટાફટ ભજીયા તળવામાં આવે છે અને થોડી જ વારમાં અવનવા ભજીયાનો સ્વાદ ગ્રાહકો અહીં માણે છે. માત્ર ભજીયા જ નહીં, પરંતુ જે લોકોને સમોસા અને કચોરી ગરમા ગરમ ખાવાની ઈચ્છા થાય છે તે લોકો પણ અહીં સમોસા કચોરી ખાવા માટે જગળ ફળસાળ સુધી આવે છે. વિડીયોમાં જોઈ શકો છો તેમ ગરમા ગરમ બટેટાવડા અને સમોસાનો સ્વાદ છે તે લોકો માણી રહ્યા છે. તમને પણ જો આ વિડીયો ગમ્યો હોય અને આ વિડીયો જોયા પછી ભજીયા ખાવાનું મન થઈ ગયું હોય તો એકવાર આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને સાથે જ રાજકોટના સોની બજારમાં આવેલ માંડવી ચોકમાં આવેલ જગળ ફરસાણના ભજીયા ખાવા આજે જ પહોંચી જાઓ.